अमदावाद में गुनाओं की संख्या में दिन प्रतिदिन वधारो थई रह्यो छे। आज सवारे 65 वर्षीय महिला ना खून किस्सो सामे आव्यो छे। विनोबा भावे नगर में रहता नाथी बहन की 8 सप्टेम्बर की रात्रे हत्या थई छे। पोलीसे फरियाद दाखल करी तपास हाथ धरी छे। पोलीस ने शंका छे के तेना पुत्रनी वहु कैलाशबेन द्वारा ज सासुनु खून करवामां आव्यु छे। वटवा जीआईडीसी में विनोबा भावे नगर छे एमां जे मरण जनार छे नाथीबेन वाइफ ऑफ शंभुभाई गीड़ा उम्र वर्ष 65 नी छे अने आश्रे 6:30 वागानो बनाव छे अने त्यांथी 108 एना पुत्र जोरूभाई छे एने 108 बोलावीने हॉस्पिटल में लई आवता फरज परना डॉक्टरे जाहिर करेल के आ मरण गयेल छे। अमदावादना वटवा विस्तार में आवेला विनोबा भावे नगर में रहता जोरूभाईना 5 वर्ष पहला कैलाशबेन साथे लग्न थया हता। लग्नना 2 मास में ज सासु वहु वच्चे झगड़ा शुरू थई जता कैलाशबेन पोताना पियर जता रह्या हता। मारा बा ने मारी घेर थी 2 ज अंदर हता, हूँ तो बहार सूतो हतो। सासुओं मगज मारी होय कदाच, राते शू थयुं होय खबर नहीं। साहेब हूँ अलग ज हतो एटले पछी अलग तो झगड़ा थवानो क्यां सवाल। આશરે 1 મહિના પહેલા જ જોરુભાઈ કૈલાશબેન ને પોતાના ઘરે લઈ આવ્યા હતા। જોરુભાઈ તેમની પત્ની કૈલાશબેન અને મૃતક નાથીબેન સાથે રહેતા હતા। જોરુભાઈ છૂટક મજૂરી કરતા હતા અને નાથીબેન પોતાના ઘરે જ દુકાન ચલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા। તારીખ 8 સપ્ટેમ્બરની રાત્રિએ જોરુભાઈના કહેવા પ્રમાણે પોતે બહાર સૂતા હતા અને તેમની પત્ની કૈલાશબેન અને મૃતક નાથીબેન એક રૂમમાં જ સૂતા હતા। સવારમાં નાથીબેનને ઉઠાડવા માટે ગયા હતા પરંતુ ઉઠ્યા નહીં, જેથી 108 દ્વારા એલજી હોસ્પિટલમાં એમને ખસેડાયા હતા, જ્યાં ડૉક્ટરોએ નાથીબેનને મૃત જાહેર કર્યા હતા। ત્યારે મેં તપાસ કરી છે અને ગળે ટૂંકો આપેલા હોય એવો દોરીનું નિશાન છે અને ડાબી બાજુ કપાળમાં કયું વાગેલા હોય એવું અમર માનવું છે। કોની ઉપર આ શંકા છે? શું એટલે શંકા? કદાચ સાસુ વહુનો ઝઘડો હોય તો અમે અત્યારે હજી તપાસ કરી રહ્યા છીએ, પૂરી ખાતરી નથી, પણ કદાચ શંકા એના પુત્ર વધુ ઉપર એટલે એની વહુ ઉપર હોવાની શક્યતા છે। રાતે બહાર સૂતો હતો, સવારમાં ઉઠ્યો, બાયણું ખખડાયું, ખોલો એટલે હું તો કહું બા ખોલો બા ખોલો, એટલે આ મારી વાઈફે કીધું કે અંદર તાળું છે, મેં કીધું તો ખોલો, એટલે પછી વાર લાગી તું એમ તો ખોલતા 5-10 મિનિટ જેવું લાગ્યું તું, ખોલ્યું ખોલ્યું પછી મેં કીધું બા, એટલે કે બા કંઈ જવાબ નથી દેતા કે જો ને કે હુતા છે કે બીજું કે તમે ઉઠાડ્યા, એટલે કે ના જો કે તમે જો કે એ ઉતા છે કે એમ હું નજીક જઈને ગયો નજીક, મેં કીધું બા બા જોરથી જેટલી બૂમ મરાય એટલી મારી, પણ બાએ કઈ જવાબ દીધો નહીં। પરંતુ પોસ્ટમોર્ટમમાં નાથીબેનના ગળા પર દોરી દ્વારા ગળું દબાવી માર્યા હોવાનું જાહેર થતાં પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે। પોલીસને પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે 8 સપ્ટેમ્બરની રાત્રે નાથીબહેન અને કૈલાશબેન રૂમમાં સાથે સૂતા હતા, જેથી શંકાની સોય કૈલાશબહેન પર છે। જે જોરુભાઈ છે ને મરણજનાનો પુત્ર, એના કહેવા મુજબ નાથીબેન અને એની પુત્ર વધુ એટલે એની વહુ એ બંને અંદર રૂમમાં સૂતા હતા અને જે આ મરણજનાનો પુત્ર છે જોરુભાઈ એ ઘરની બહાર સૂતો હતો। સૌથી પહેલાં તો ડેડ બોડીને મરણજનાને અહીંયા એલજી હોસ્પિટલમાં જ લાવવામાં આવેલી, એટલે અમારે હજી બધી તપાસ કરવાની બાકી છે, તપાસ ચાલુ છે આમાં। પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે। કેવા સંજોગોમાં અને કયા કારણસર આ હત્યા થઈ તે હવે આવનારો સમય જ બતાવશે। કેમેરામેન મીત ભટ્ટ સાથે કશ્યપ જોશી, ન્યૂઝ ઓનલાઈન, અમદાવાદ।